તમે જે ગ્લેન્ડની વાત કરો છો તે સર્જરી બાદ ભવિષ્યમાં વધે ખરા? દોસ્તો, તમે જાણો છો કે ગાયનેકોમાસ્ટિયા થવાનું મુખ્ય કારણ એટલે ચેસ્ટ ગ્લેન્ડ એનલાર્જમેન્ટ, માટે જ ગાયનેકોમાસ્ટિયા સર્જરીનો પણ ખૂબ મહત્વનો ભાગ એટલે આ ગ્લેન્ડને કમ્પ્લીટલી રિમૂવ કરવી તે છે, જે ખરેખર ખૂબ જ ટ્રીકી અને સ્કિલફુલ પ્રક્રિયા છે. માટે જ્યારે ગાયનેકોમાસ્ટિયા સર્જરી કોઈ સ્કિલ્ડ એક્સપિરિયન્સ ક્વોલિફાઈડ કોસ્મેટિક પ્લાસ્ટિક સર્જન દ્વારા કરવામાં આવે છે ત્યારે આ ગ્લેન્ડને કમ્પ્લીટલી રિમૂવ કરી દેવામાં આવતી હોય છે, જેથી કરીને ભવિષ્યમાં તે ફરીથી થવાની પણ કોઈ શક્યતા રહેતી નથી.